नमस्कार, आप जो राज मॉर्निंग राउंडअप अने हूँ छू आपनी साथे हितवी। सौप्रथम बात करिए मैदान मा महा मुलाकात ने। पीएम मोदी आज ऑस्ट्रेलियाना पीएम साथे मैच निहारशे। अमदावाद मा नरेन्द्र मोदी स्टेडियम मा तेओ मैच निहारशे। पीएम मोदी सवारे 8:10 राजभवन थी रवाना थशे। सवारे 8:30 नरेन्द्र मोदी स्टेडियम खाते तेओ पहोंचशे। सवारे 8:30 ऑस्ट्रेलियाना पीएम पण स्टेडियम खाते पहोंचशे। 10 सुधी गावस्कर ट्रॉफी नी अंतिम टेस्ट मैच निहारशे। 10:20 मैच निहाळी पीएम राजभवन पहोंचशे। सवारे 11:00 to 4:00 सुधी राजभवन में रोकाण करशे। पीएम मोदी बपोरे 4:30 दिल्ली जवा माटे रवाना थशे। मोड़ी रात्रे पीएम मोदी अमदावाद पहोंच्या हता, ज्यां राज्यपाल आचार्य देवव्रतजीए राजभवन में पीएम मोदी नो उष्माभेर स्वागत कर्यु हतु। महत्वना समाचार, 8:30 मैच निहाळवा माटे पहोंचशे ऑस्ट्रेलियाना पीएम स्टेडियम खाते पहोंचशे। 10 सुधी गावस्कर ट्रॉफी की अंतिम टेस्ट मैच तेओ निहाळशे। नरेन्द्र मोदी स्टेडियम में तेओ मैच निहाळशे। पीएम मोदी आज ऑस्ट्रेलियाना पीएम साथे मैच निहाळवाना छे। अमदावाद में नरेन्द्र मोदी स्टेडियम खाते तेओ मैच निहाळशे। पीएम मोदी सवारे 8:10 राजभवन थी रवाना थशे। सवारे 8:30 नरेन्द्र मोदी स्टेडियम खाते तेओ पहोंचशे। सवारे 8:30 ऑस्ट्रेलियाना पीएम पण स्टेडियम खाते पहोंची जवाना छे। तो स्टेडियम ना सीधा दृश्य पण अमे आपने बतावी रह्या छे। लोकोमां भरपूर उत्साह जोवा मळी रह्यो छे। तो बीजी तरफ पोलीसनो पण ट्रांपतो बंदोबस्त गोठवी देवामां आव्यो छे। लोको जे रीते अत्यारथी ज पहोंची रह्या छे, लोकोमां जे उत्साह छे ते जोवा मळी रह्यो छे मैचने लईने। अने साथे बन्ने देशोना ज्यारे पीएम एक साथे हाजरी आपवाना होय तेने लईने पण लोकोमां भरपूर उत्साह जोवा मळी रह्यो छे। भारत ऑस्ट्रेलिया वच्चेनी टेस्ट मैच निहाळवा माटे पीएम मोदी अने ऑस्ट्रेलियाना पीएम पण पहोंचशे। पीएम की सुरक्षा ने लीने चुस्त पुलिस बंदोबस्त गोठवी देवामां आव्यो छे। 8:30 ऑस्ट्रेलियाना पीएम स्टेडियम खाते पहोंचवाना छे। भारत ऑस्ट्रेलिया वच्चेनी टेस्ट मैच निहाळवाना छे। लोकोमां भरपूर उत्साह जोवा मळी रह्यो छे। जे रीते खास करीने वात करी आ वधु विगत पण आने लईने मेळवानो प्रयत्न करीशुं। अमारी साथे संवाददाता मयूर पण आपणी साथे सीधा जोडाया छे। मयूर, जे रीते लोकोमां उत्साह अत्यारे जोवा मळी रह्यो छे मेचने लईने, मैदानमां महा मुलाकात थवानी छे आज, तेने लईने पण केवो माहोल अत्यारे त्यां जोवा मळी रह्यो छे? जी बिल्कुल, ऑस्ट्रेलियन वडाप्रधान अने ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ ગુજરાતના મહેમાન બનેલા છે ને આજે જે દુનિયાનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ જે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ છે ત્યાં આ જે મેચ છે તે થવા જઈ રહેલી છે। ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે પ્રથમ ટેસ્ટ મેચ જે છે તે 1947ની અંદર રમાઈ હતી અને હવે આ જે છે તેના 75 પૂરા થઈ રહેલા છે અને બંને દેશ જે છે તે આ ક્રિકેટના માધ્યમથી આનું જે સેલિબ્રેશન છે તે કરી રહેલા છે। ખાસ કરી અને જો વાત કરીએ તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને ઓસ્ટ્રેલિયન પ્રધાનમંત્રીએ ગઈકાલે જ આવી ગયેલા, ગઈકાલે ઓસ્ટ્રેલિયન પ્રધાનમંત્રીએ ગાંધી આશ્રમની મુલાકાત લીધેલી હતી। ત્યારબાદ ગુજરાત સરકાર સાથે ઓસ્ટ્રેલિયન સરકાર જે છે તે આગામી દિવસોની અંદર ગુજરાતના ગિફ્ટ સિટીની અંદર યુનિવર્સિટી સ્થાપવા જઈ રહેલી છે, તે અંગેના MOU પણ કરવામાં આવેલા। અને ત્યારબાદ જો વાત કરીએ તો રાજભવન ખાતે તેમણે જે છે તે હોળીનો આનંદ પણ માણેલો। આજે છે તે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે અહીં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે ઉપસ્થિત રહેવાના છે। આ બંને પ્રધાનમંત્રીઓ છે તેમના માટે ખાસ પ્રકારની એક જે કાર છે તે ડિઝાઇન કરવામાં આવેલી છે ને એ ઓપન કારની અંદર બંને પ્રધાનમંત્રી એ સ્ટેડિયમની અંદર જ તમામ જે પ્રેક્ષકો છે તેમનું અભિવાદન ઝીલવાના છે। ફ્રેન્ડશીપ માટેની જે આ ક્રિકેટ છે તેના સ્લોગન સાથે આ જે કાર છે તે તૈયાર કરવામાં આવેલી છે ને સમગ્ર સ્ટેડિયમ છે તેની અંદર
જે છે મોટી સંખ્યાની અંદર પ્રેક્ષકો છે તે ઉપસ્થિત રહેવાના છે. જે રીતે તમે હાલ દ્રશ્ય જોઈ રહેલા છો તો અહીં મોટી સંખ્યાની અંદર જે પ્રેક્ષકો છે, ક્રિકેટ ચાહકો છે, તે ગુજરાતના ગામડે ગામડેથી અહીં આવેલા છે અને ધીમે ધીમે સ્ટેડિયમની અંદર જઈ રહેલા છે અને સ્ટેડિયમના તમામ જે પબેલિયનો છે તે આ પ્રેક્ષકોથી ખચાખચ ભરાયેલા હશે. બરાબર 8:30 કલાકે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઓસ્ટ્રેલિયાના વડાપ્રધાન અહીં આવી પહોંચશે. અહીં તેઓ ટોસની અંદર પણ હાજર રહેશે અને સૂત્રો પાસેથી જે માહિતી પ્રાપ્ત થાય છે તે અનુસાર બંને વડાપ્રધાન જે છે તે કોમેન્ટ્રી પણ આપવાના છે. ખાસ કરી અને જો વાત કરીએ તો ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે જે પ્રથમ ટેસ્ટ સિરીઝ થયેલી હતી તેની અંદર ભારત એ 4 મેચ હારેલું હતું અને 1 મેચ એ ડ્રો થયેલું હતું અને તે ઓસ્ટ્રેલિયાની અંદર યોજાઈ હતી અને હવે આ જે છે તે ભારતની અંદર 75 વર્ષ બાદ આ જે ટેસ્ટ મેચ છે તે યોજાઈ રહેલી છે. આ ટેસ્ટ મેચની સિરીઝની અંદર જે છે તે ભારત હવે યજમાન બનેલું છે. 75 વર્ષની ઉજવણી એ થઈ રહેલી છે. ભારતે G20નું પણ પાર્ટનર બનેલું છે અને આગામી દિવસોની અંદર ઓસ્ટ્રેલિયન જે સરકાર છે, દેશ છે, તેની સાથે પણ સ્ટ્રેટેજિકલ જે સંબંધો છે તે ભારતના ખૂબ વિકસેલા છે અને તે જ માટે આ જે મેચ છે તે ખૂબ મહત્ત્વની છે. ક્રિકેટના માધ્યમથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આ નવા પ્રકારની ડિપ્લોમેસી છે તે જોવા મળી રહેલી છે અને જેના કારણે દેશને આવનારા દિવસોની અંદર ખૂબ મોટો ફાયદો એ થવાનો છે. બિલકુલ મયુર, આભાર સમગ્ર માહિતી બદલ. તો પીએમ મોદી સવારે 8:10 વાગે રાજભવનથી રવાના થશે. 8:30 વાગે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે પહોંચવાના છે. જે રીતે તેની તૈયારીઓની પણ વાત કરીએ, આમ તો બંદોબસ્ત છે. મોટી સંખ્યામાં લોકોની પણ ભીડ જોવા મળી રહી છે. લોકોમાં જબરજસ્ત ઉત્સાહ જોવા મળી રહ્યો છે આ મેચને લઈને. સાથે જ્યારે બંને દેશના પીએમ એકસાથે હાજરી આપવાના હોય તેને લઈને પણ લોકોમાં બમણો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સ્ટેડિયમ ખાતે અત્યારે ભારે ભીડ લોકોની જોવા મળી રહી છે અને જે રીતે સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે બંને દેશના પીએમ કોમેન્ટ્રી કરે તેવી પણ શક્યતાઓ જણાઈ રહી છે. તો ઓસ્ટ્રેલિયાના પીએમ એન્થોની અલ્બેનીઝ ગુજરાતની મુલાકાત પર છે. ગાંધીનગરમાં ઓસ્ટ્રેલિયાના પીએમએ રંગોત્સવ મનાવ્યો છે. ભારતીય પરંપરા મુજબ ઓસ્ટ્રેલિયાના વડાપ્રધાનનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ગાંધીનગરમાં રાજભવન ખાતે ધૂળેટીની ઉજવણી માટે ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીનગરમાં ઓસ્ટ્રેલિયાના પીએમએ રંગોત્સવ મનાવ્યો હતો. ઓસ્ટ્રેલિયાના પીએમએ સીએમ ભૂપેન્દ્ર પટેલ સાથે હોળીના રંગથી રંગાઈને એકબીજાને શુભેચ્છાઓ પાઠવી હતી. ભારતના પરંપરાગત હોળી લોકનૃત્યોની પ્રસ્તુતિ સાથે ઓસ્ટ્રેલિયાના પ્રધાનમંત્રી માનનીય એન્થની અલ્બેનીઝ એમપી અત્યંત પ્રભાવિત થયા હતા. તેમણે પોતાના મોબાઈલ ફોનથી કલાકારોના ફોટોગ્રાફ્સ પણ લીધા હતા. અમદાવાદમાં ક્રિકેટરો પણ હોળીના રંગે રંગાયા છે. સ્ટેડિયમમાં પોલીસની સાથે હોળી રમ્યા. રોહિત શર્મા સહિતના ક્રિકેટરો હોળી રમ્યા, જેના આ દ્રશ્યો પણ સામે આવ્યા. સ્ટેડિયમમાં પોલીસ સાથે હોળી રમતા ક્રિકેટરોના આ દ્રશ્યો સામે આવ્યા. મહત્વના સમાચાર આવી રહ્યા છે. જાણીતા અભિનેતા સતીશ કૌશિકનું નિધન થયું છે. 67 વર્ષની ઉંમરે કૌશિકે છેલ્લા શ્વાસ લીધા છે. અનુપમ ખેરે નિધન પર દુઃખ વ્યક્ત કર્યું છે. અભિનેતા અને ડિરેક્ટર સતીશ કૌશિકનું નિધન થયું છે. સતીશ કૌશિક બોલિવૂડના જાણીતા અભિનેતા છે, કોમેડિયન છે, સ્ક્રિપ્ટ રાઇટર છે, ડિરેક્ટર છે, પ્રોડ્યુસર પણ તેઓ રહી ચૂક્યા છે. તેમનો જન્મ 13 એપ્રિલ 1965 રોજ હરિયાણામાં થયો હતો. બોલિવૂડ પહેલાં તેમણે થિયેટરમાં પણ કામ કર્યું હતું. એક ફિલ્મ અભિનેતા તરીકે સતીશ કૌશિકને 1987માં આવેલી ફિલ્મ મિસ્ટર ઇન્ડિયાથી ઓળખ મળી હતી. જે બાદ તેમણે 1997માં દીવાના મસ્તાનામાં પપ્પુ પેજરનો અભિનય ભજવ્યો હતો. સતીશ કૌશિકને 1990માં રામ લખન માટે અને 1997માં સાજન ચલે સસુરાલ માટે સર્વશ્રેષ્ઠ હાસ્ય અભિનેતાનો ફિલ્મફેર પુરસ્કાર મળ્યો હતો. 67 વર્ષની ઉંમરે તેમણે અંતિમ શ્વાસ લીધા છે.
साबरकांठाના પ્રાંતિજ તાલુકાના નનાનપુર ગામની ઘટના એક સામે આવી છે. નનાનપુરમાં જમીનમાંથી ધુમાડા નીકળવા માંડ્યા. અલગ અલગ જગ્યા પર ધુમાડા નીકળતા લોકોમાં કુતૂહલ સર્જાયું છે. પ્રાંતિજ પાલિકાને જાણ કરવામાં આવી સમગ્ર મામલે જમીનમાં કેમિકલ ઉતાર્યું હોવાના કારણે ધુમાડા નીકળતા હોવાનો પ્રાથમિક અંદાજ છે. આ સમગ્ર ઘટનાના પગલે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. સુરતના પલસાણાના તાતીથૈયામાં આગની ઘટના બનવા પામી છે. કદામવાળા મિલમાં આગની ઘટના બની છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન છે. આગમાં કરોડો રૂપિયાનું નુકસાન થયાનું અનુમાન છે. ફાયરની 15 જેટલી ગાડીઓએ આગ પર કાબુ મેળવ્યો હતો. સુરતની આ ઘટના સામે આવી છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું હાલ પ્રાથમિક અનુમાન જોવા મળી રહ્યું છે. આગમાં કરોડો રૂપિયાનું નુકસાન થયું હોવાનું પણ એક અંદાજ છે. ફાયરની 15 જેટલી ગાડીઓ આગ પર કાબુ મેળવી હતી. આગમાં હાલ કોઈ પણ પ્રકારની જાનહાનીના સમાચાર નથી. સુરત પલસાણાના તાતીથૈયામાં આગની આ ઘટના બનવા પામી. જૂનાગઢના વંથરીના એક ગામમાં હત્યાની ઘટના બનવા પામી. આ ગામમાં સલમી સાંડ નામના યુવકની હત્યા થઈ ફાયરિંગ કરી યુવકને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો. હત્યાનું કારણ હાલ અકબંધ જાણવા મળી રહ્યું છે. વંથલીના રવની ગામે હત્યાની ઘટના બનવા પામી છે. રવની ગામે સલમી સાંઢ નામના યુવકની હત્યા થઈ હોવાની વિગત સામે આવી છે. તો સુરતના કિરણચોક વિસ્તારમાં વહેલી સવારે યોગા કરતી વખતે 44 વર્ષીય યુવક ઢળી પડ્યો. તેઓને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવતા ડોક્ટરે તેઓને મૃત જાહેર કર્યા. મહત્વનું છે કે સુરતમાં ક્રિકેટ રમીને ઘરે આવ્યા બાદ 3 યુવાનના મોતની ઘટના સામે આવી ચૂકી છે અને ત્યારે વધુ એક યુવાનનું યોગા દરમિયાન મોત થતા અરેરાટી વ્યાપી ગઈ છે. સુરતમાં કિરણચોક પાસે આવેલા હરિકૃષ્ણ પાટી પ્લોટમાં દરરોજ લોકો એરોબિક્સ અને યોગા કરે છે અને તેવામાં આજે સવારે લોકો યોગા અને એરોબિક્સ કરી રહ્યા હતા ત્યારે 44 વર્ષીય મુકેશભાઈ પણ યોગા કરી રહ્યા હતા અને તે દરમિયાન તેઓ અચાનક જ ઢળી પડ્યા. જે તાત્કાલિક તેઓને નજીકની ડાયમંડ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. જો કે ત્યાં ડોક્ટરોએ તેઓને મૃત જાહેર કર્યા. ડુંગળી પકવતા ખેડૂતો માટે રાહતના સમાચાર આવી રહ્યા છે. નાફેડ આજથી ગુજરાતમાં ખરીફ ડુંગળીની ખરીદી શરૂ કરશે. નેશનલ એગ્રીકલ્ચરલ કોઓપરેટિવ માર્કેટિંગ ફેડરેશન ઓફ ઇન્ડિયા લિમિટેડ એટલે કે નાફેડ 9 માર્ચથી ડુંગળીની ખરીદી શરૂ કરશે. ભારત સરકારના નિર્દેશ પર ગુજરાતમાં ડુંગળીના ઘટતા ભાવના મુદ્દાને ઉકેલવા માટે ખરીફ ડુંગળીની ખરીદી શરૂ કરાશે. ભારત સરકારના પગલાથી રાજ્યમાં ડુંગળીના બજારને સ્થિરતા મળશે. રાજ્યમાં ખરીફ સિઝનના અંતમાં ડુંગળીના મંદીના ભાવને કારણે પરિસ્થિતિનો તાગ મેળવતા ગ્રાહક બાબતોના વિભાગે નાફેડને ગુજરાતના 3 મુખ્ય બજારોમાંથી ડુંગળીની ખરીદી શરૂ કરવા નિર્દેશ આપ્યો છે. નાફેડ ભાવનગર, ગોંડલ અને પોરબંદરમાં 9 માર્ચથી ડુંગળીની ખરીદી શરૂ કરશે. રાજ્યમાં ડુંગળીના તૂટતા ભાવથી ખેડૂતોને તાત્કાલિક રાહત આપવા માટે ભારત સરકાર દ્વારા આ દરમિયાનગીરીનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેન્દ્રો પર વધુ સારા દરનો લાભ લેવા માટે ખેડૂતોને તેમની સારી ગુણવત્તા અને સૂકો સ્ટોક ખરીદી કેન્દ્રો પર લાવવા વિનંતી કરવામાં આવે છે. ખેડૂતોને પેમેન્ટ ઓનલાઈન કરવામાં આવશે, જ્યારે જરૂર મુજબ સમયાંતરે વધુ કેન્દ્રો ખોલવામાં આવશે. અમરેલીમાં માવઠાથી બક્સરામાં પાક નુકસાન થયું છે. ઉભા પાક પર વરસાદી પાણી ફરી વળ્યા છે. ખેડૂતોના ચણાના પાથરા પાણીમાં તણાયા છે. કમોસમી વરસાદથી કપાસ અને ચણાના પાકને ભારે નુકસાન થયું છે. વલસાડ પંથકના ખેડૂતોને રીંગણે રાતા પાણી રૂડાવ્યા છે. પૂરતા ભાવ ન મળતા ખેડૂતો પાયમાલ થવાના હારે છે. એક તરફ આકાશી આફત અને બીજી તરફ ભાવની ભાંજગડ. રાજ્યના ખેડૂતોને માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો. વલસાડ જિલ્લાના ખેડૂતો માટે તો ખેતી હવે ખોટનો સોદો થઈ ગયો હોય તેવું લાગે છે. બજારમાં ઉત્પાદનના પોષણક્ષમ ભાવ પણ નહીં મળતા ખેતીમાં નુકસાનીનો સામનો કરવો પડ્યો. વલસાડના એક ખેડૂતને બજારમાં 10 મણ રીંગણાના ભાવ 500 રૂપિયા જ મળ્યા. ચોંકાવનારી વાત તો એ છે કે ખેડૂતને ખેતરથી બજાર સુધી રીંગણ પહોંચાડવા અને મજૂરીના ખર્ચ પણ ન નીકળ્યા. ખેડૂતે રીંગણને બજારમાં વેચ્યા બાદ ઉપરથી પૈસા નાખવાનો વારો આવ્યો. બજારમાં 20 રૂપિયા કિલો મળતા રીંગણ ખેડૂત પાસેથી કિલોના ભાવે માત્ર 2-3 માં લેવામાં આવે છે.
વલસાડના ખેડૂતો રીંગણની ખેતીમાં લૂંટાઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે રીંગણની વાવણી કરી ત્યારે બજારમાં સારા ભાવ હોવાથી રીંગણની ખેતી ફાયદાકારક થશે એવી આશા ખેડૂતોએ બાંધી હતી. ભારે મહેનત બાદ માવજત કર્યા સાથે હવે રીંગણનો પાક જ્યારે બજારમાં આપવા જાય છે ત્યારે મોંઘા ભાવે પકવેલા રીંગણ મફતના ભાવે બજારમાં જઈ રહ્યા છે. રીંગણની ખેતીમાં તેઓએ કરેલી તનતોડ મહેનત અને અન્ય ખર્ચ તો અલગ, આમ 10 મણના માત્ર 500 રૂપિયા જ તેમને મળતા રીંગણની ખેતીમાં ખેડૂતો લૂંટાઈ રહ્યા હોય તેવી લાગણી અનુભવી રહ્યા છે.